Hey there. Subscribe to my channel. And also press this bell icon. So you never miss any new updates, cause whenever we upload new video you will get a notification. કેમ છો મિત્રો, મજામાં ને? MSW ગુજરાત જોબ સ્ટડીની ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાતમાં આવેલી જે વેલકમ ઇન્ટરવ્યૂ થવાનું છે એના વિશે વાત કરવાના છીએ, જે MSW, BSW, BRS અને MRSનું છે, જે અમૃત કલન એગ્રો પ્રાઇવેટ લિમિટેડ. આ જાહેરાત તમારે જોઈ હોય, જે વેબસાઇટ મેં તમને બતાવી છે એના ઉપર જઈ અને ડાઉનલોડ કરી શકો છો. આમાં ઓપન ઇન્ટરવ્યૂ થવાનું છે 9:30 થી બપોરના 2:30 દરમિયાન. આપણે જગ્યાઓની વિગત વિશે વાત કરીશું. ટ્રેની શૈક્ષણિક લાયકાત છે, ધોરણ 10 પાસ, 12 પાસ અને નપાસ. BRS, MRS, BSW અને MSW, BA, MA એને ઉત્તમ તકાત આપવામાં આવશે, જેમની નિમણૂક ડાયરેક્ટ થવાની છે. વયમર્યાદા જોઈશું તો 40 વર્ષથી ઉપર ન હોવી જોઈએ. પગાર ધોરણ જોઈશું તો 6,500 હોવો જોઈએ. TA તમને 3,000 રૂપિયા એક્સ્ટ્રા મળશે. તમારે ફીડબેક કરવાનું છે 1.5 કિલોમીટરના અંતરમાં, અને ખેડૂતનો પુત્ર હોવો જોઈએ. હવે આગળ જોઈશું, જે અલગ અલગ જાહેરાતો આપેલી છે એ આપણે વારાફરતી વાત કરીશું. ફિલ્ડ આસિસ્ટન્ટ, આમાં જે ઉપર લાયકાત દર્શાવી છે એ પ્રમાણે જ લાયકાત છે અને એ પ્રમાણે જ લેવાના છે. જે MRS, BRS, BSW કરેલા વ્યક્તિઓની ડાયરેક્ટ નિમણૂક કરવાની છે. પગાર ધોરણ છે 8,500 અને 5,000 તમને TA મળશે. 2 કિલોમીટરની અંતરમાં તમારે ફિલ્ડવર્ક કરવાનું રહેશે. આપણે નેક્સ્ટ વિગતની વાત કરીશું. ફિલ્ડ ઓફિસર MSC, BSC, BRS, MSW, MRS, BSW કરેલા હોય તેવા ઉમેદવારોની પહેલી પસંદગી થશે. વયમર્યાદા જોઈએ તો 45 વર્ષથી ઉપર ન હોવી જોઈએ. પગાર ધોરણની વાત કરીએ તો 12,000 માસિક પગાર છે. એરિયા સેલ્સ ઓફિસર BSC, MSC અને BRS અને MRS કરેલું હોવું જોઈએ. BSW, MSW કરેલા વિદ્યાર્થીઓની પહેલી નિમણૂક કરવામાં આવશે. પગાર ધોરણ જોઈએ તો 20,000 પગાર છે. માસિક TA તમને 10,000 થી 16,000 મળશે. ટેલિકોલરની વાત કરીએ, શૈક્ષણિક લાયકાત ગ્રેજ્યુએશન છે, 25 વર્ષથી ઉપર ન હોવી જોઈએ. ફિક્સ પગાર છે 10,000. TA મળવાપાત્ર નથી કારણ કે ઓફિસમાં વર્ક કરવાનું હોવાના કારણે. એકાઉન્ટની વાત કરીએ, MCOM અને BCOM કરેલું હોવું જોઈએ. કોમ્પ્યુટરનું જ્ઞાન આવશ્યક છે, 25 વર્ષથી ઉપર ન હોવું જોઈએ. માસિક પગાર 10,000 છે. TA મળવાપાત્ર નથી. નોકરીને એરિયાના અને જિલ્લા તમે જોઈ શકો છો. બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, હિંમતનગર છે, અરવલ્લી છે અને ગાંધીનગર છે. ઇન્ટરવ્યૂનું સ્થળ વિશે વાત કરીશું. બનાસકાંઠામાં જે એરિયા આપેલા છે એ પ્રમાણે અને ઇન્ટરવ્યૂનું સ્થળ પણ તમે જોઈ શકો છો. અને એની ઇન્ટરવ્યૂ 24 તારીખે છે, 24/3/2019ના દિવસે છે. પાટણમાં બી તમે જોઈ શકો છો, 7/4/2019ના દિવસે છે. અને જે એડ્રેસ આપ્યું છે એ પ્રમાણે ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. અને જે મોબાઈલ નંબર કોન્ટેક આપ્યો છે એ રીતે જ તમારે વાત કરી અને માહિતી પૂરી મેળવી લેવી. મહેસાણાની વાત કરીએ, 7 તારીખે છે, 7/4/2019. હોટલ સહારા બીચ એપોલો, જે સ્થળ દર્શાવેલું છે એ પ્રમાણે ઇન્ટરવ્યૂ રહેશે. તમારે વધુ માહિતી જોઈતી હોય, જે તમને કોન્ટેક આપ્યો છે એની ઉપર વાત કરી અને પૂરેપૂરી માહિતી મેળવી લેવી. સાબરકાંઠા જે 14 તારીખે છે ઇન્ટરવ્યૂ, 14/4/2019.
9:30 થી 1:30 સુધી છે સમય, અને જે સ્થળ દર્શાવેલું છે એ પ્રમાણે ઇન્ટરવ્યૂ રહેશે. અરવલ્લીની વાત કરીએ જે એ 28/4 રોજ છે, જે સ્થળ દર્શાવ્યું છે એ પ્રમાણે સ્થળ રહેશે. ગાંધીનગરની વાત કરીએ તો ગાંધીનગરમાં સરગાસણ ચોક, ગાંધીનગરમાં સરગાસણ જે ગાંધીનગર છે તે તેમાં ઇન્ટરવ્યૂ રહેશે, જે તમે જોઈ શકો છો. વધુ માહિતી જોઈતી હોય તો જે નંબર આપ્યો છે તેના પર વાત કરીને માહિતી મેળવી લેવી. બોલીઓ અને શરતો તમે જોઈ શકો છો. સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની અને લાઇક વિડીયો જરૂર કરવાનો.